નમસ્તે. રાજ્ય કક્ષાના ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારું નામ વસાવા પૂર્વશીબેન અમૃતભાઈ છે. મારું નામ સેજલબેન લક્ષ્મણભાઈ ગણિત. અમારી શાળાનું નામ નવરચના માધ્યમિક શાળા સાતબારા છે. અમે નર્મદા જિલ્લા તરફથી વિભાગ 2 સ્વાસ્થ્ય અને આરોગ્યમાંથી એક કૃતિ રજૂ કરીએ છીએ. અમારી કૃતિનું નામ છે કચરાબેન. કચરો કચરાનું પણ મૂલ્ય હોય છે તે સમજવું અને સમજાવવું. મોટાભાગના લોકો કચરાનો યોગ્ય નિકાલ શીખતા નથી કારણ કે તેમને કોઈ મૂલ્ય મળતું નથી. પરિણામે આપણી આસપાસ ઘણો કચરો જોવા મળે છે જે ગંદકી અને પ્રદૂષણ સ્વરૂપે હોય છે. ભારત સરકારના સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કેટલાક અભિગમો, જાહેરાતો અને મોડેલોનો અમલ કરવા છતાં આપણે લોકોને યોગ્ય માર્ગે વાળવામાં પૂર્ણ રીતે સફળ થયા નથી. માટે આજે અમે આપની સમક્ષ કચરાના વ્યવસ્થાપન માટે એક નવો જ વિચાર પ્રસ્તુત કરીએ છીએ, જે છે કચરા બેગ. આ પ્રોજેક્ટમાં શાક માર્કેટ, ઘર અને હોટલોમાંથી ઉત્પન્ન થતા કચરાના વ્યવસ્થાપન માટે છે. હોસ્પિટલમાંથી ઉત્પન્ન થતો સર્જિકલ અને બાયોમેડિકલ વેસ્ટનું અલગ રીતે વ્યવસ્થાપન કરવું એ જરૂરી છે. હવે કચરાનું વ્યવસ્થાપન કઈ રીતે કરવાનું? તો દરેક ઘરેથી કચરો લેવા માટે 2 પ્રકારના શ્રક આવશે. એક શ્રકમાં જૈવિક કચરો જેમ કે શાકભાજી, ફળ વગેરેનો વેસ્ટ અને બીજા શ્રકમાં પ્લાસ્ટિક કચરો જમા કરવાનો રહેશે. જ્યારે તમે તમારો કચરો જમા કરશો ત્યારે તમારા કચરાનું વજન દર્શાવતી એક રસીદ તમને આપવામાં આવશે. કચરા બેંક એટલે ફાયદા જ ફાયદા. કચરો સાચવો, જમા કરો અને પૈસા કમાવો. દરેક કચરાને અલગ અલગ રાખો. તમારા ગામ, ફળિયા કે શહેરમાં કચરા જમા કરવા માટેની ટ્રક આવે જેમાં કચરો જમા કરો અને તેના વજન પ્રમાણે રસીદ મેળવો. અથવા તો તમે મોબાઈલમાં મેસેજની સુવિધા પણ ઉપલબ્ધ કરી શકો છો. અલગ અલગ કચરાને અલગ અલગ મૂલ્ય હોય છે. જૈવિક કચરાને વધુ હોય છે જ્યારે પ્લાસ્ટિક કચરાને ઓછું. વાર્ષિક કચરાનું ઉત્પાદન અને જમા કરાવવા બદલ તમારા બેંક ખાતામાં પૈસા જમા થશે. રિસાયકલિંગ કરવા માટે અને માર્કેટની સુવિધા માટે રોજગારની નવી તકો અને ઉદ્યોગોને વેગ મળી રહેશે. શાળા કક્ષાએ વિદ્યાર્થીઓને આ ટેવ વિકસે તે માટે તેમને ત્વરિત વર્તન રૂપે ચોકલેટ અને આઈસ્ક્રીમ જેવી અન્ય ચીજો આપી તેમને કચરાના વ્યવસ્થાપન માટે પ્રોત્સાહિત કરી શકાય. કચરા બેંક એટલે એક બેંક અને તેના ફાયદા અનેક. હવે લોકો કચરાને સાચવતા પણ શીખશે અને તેનો નિકાલ કરતા પણ શીખશે. આમ કરવાથી પ્લાસ્ટિકનું જે દહન થાય છે તે અટકાવી શકાશે કારણ કે લોકો કચરાને રિસાયકલિંગ માટે આપી પૈસા કમાવાનું વિચારશે. આમ કરવાથી જમીન પ્રદૂષણ ઘટી જશે અને જમીનની ગુણવત્તામાં મોટી માત્રામાં વધારો થશે. આ ઉપરાંત રોજગારની નવી તકો ઊભી થશે. કચરાના વહન માટે વાહન વ્યવહાર, રિસાયકલિંગ માટે નવા નવા ઉદ્યોગો, જૈવિક ખાતર અને અન્ય વસ્તુનું ઉત્પાદન અને વેચાણની તકો, માણસોમાં કચરાના વ્યવસ્થાપનના અભિગમો કેળવાય. ભારતનું સ્વચ્છ અભિયાન ખરા અર્થે સાકાર થશે. હવે આપણે બેંકમાં તો જતા જ હોઈએ છીએ, ત્યાં પણ પાસબુક હોય છે. તેમ કચરા બેંકની પણ એક પાસબુક રાખવામાં આવશે. તેમાં માલિકે પોતાનું નામ, સરનામું, ફળ મહોલ્લો જે હોય તે, પછી પોતાનું ગામ, તાલુકો અને જિલ્લો જે લાગુ પડતો હોય તે અને લાગુ પડતો પિનકોડ રાખવાનું રહેશે અને પોતાનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. અહીં આપણે પાસબુકની આગળની માહિતી જોઈ. હવે હું તમને પાસબુકની અંદરની માહિતી જણાવીશ, જેમાં તારીખ, કઈ તારીખે આપણે કચરો જમા કરાવીએ છીએ તે, કયા પ્રકારનો કચરો જમા કરાવીએ છીએ, જૈવિક કે પછી પ્લાસ્ટિક અને જે આપણે કચરો જમા કરાવીએ છીએ તેનું વજન કેટલું છે તેની અહીં નોંધ લેવામાં આવશે. અથવા તો તમે જ્યારે કચરો જમા કરો છો ત્યારે તમને જે ટ્રકમાંથી રસીદ આપવામાં આવે છે તે તમે અહીં ચોંટાડી શકશો. જ્યારે તમે તમારો કચરો ભેગો કરશો ત્યારે તેને અલગ અલગ રાખવું કારણ કે તમારો કચરો ભેગો ન થઈ જાય અને તમને એમ ના લાગે કે અમે તમારા સાથે કોઈ પ્રકારનો ફેરફાર કર્યો છે તેથી અમે તમને પૈસા કે રસીદમાં પણ ઘોટાડો કરીને આપ્યો છે. અહીં સુધી આપણે જોયું કે કચરાને જમા કરો. તે કચરાને જમા કરાવવા શું થશે? તે પ્લાસ્ટિક કચરો હશે તો પ્લાસ્ટિક કચરો લેનાર કંપની તેને ખરીદશે અને રિસાયકલિંગ કરી નવી નવી વસ્તુઓમાં રૂપાંતર કરવાનું ધ્યાન આપશે.
जो ते जैविक कचरो हसे तो जैविक कचरो लेनार कंपनी तेनो खरीदशे अने खातरमां रूपांतरित करी मार्केटमां खेडूतोने वेचशे। आ रीते वस्तुओ मार्केटमां आवी मूलीनुं उत्पादन करशे अने मूली फरी तेना अर्थतंत्रमां योगदान आपशे। कचराની લેણદેણ માટે બજારમાં લોકોને ખ્યાલ આવશે અને લોકો તથા કંપનીને તેમના કચરાનું મૂલ્ય મળી શકશે। અહીં અમારી કચરા બેંક વિશેની માહિતીની કૃતિ પૂર્ણ થાય છે। થેન્ક યુ।